જે રીતે ગુજરાત ઉપર મંડરાઈ રહ્યો હતો અને અત્યારે મહત્વના સમાચાર વલસાડના વાતાવરણમાં પલટો આવ્યો છે। આ મહત્વપૂર્ણ સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે। જો કે હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે હવે આ વાવાઝોડું ઓમાન તરફ ફંટાયું છે, તો બીજી બાજુ વલસાડમાં પણ અત્યારે વાતાવરણમાં પલટો આવ્યો છે। ભારે પવન અત્યારે ફૂંકાઈ રહ્યો છે અને વરસાદની પણ શરૂઆત વલસાડ બાજુ થઈ ચૂકી છે। તો આમ આ મહત્વના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે। આપ જોઈ શકો છો વલસાડના આ તમામ દ્રશ્યો। અહીં જે તિથલનો દરિયો આવેલો છે તે દરિયો અત્યારે તોફાની બન્યો છે અને ઊંચા મોજા અત્યારે તિથલના દરિયામાં ઉછળી રહ્યા છે। લોકોને સાવધાન રહેવાની સૂચના હજી પણ યથાવત છે, કારણ કે વાવાઝોડું ભલે અન્ય દિશામાં ફંટાયું હોય પરંતુ ગુજરાત ઉપર અને તેના વાતાવરણ ઉપર ચોક્કસથી અસર થશે, ખાસ કરીને દરિયાકાંઠાના જે વિસ્તારો છે તે જગ્યાએ। અને અત્યારે અપડેટ્સ પણ એ જ રીતના મળી રહ્યા છે કે વલસાડમાં વાતાવરણમાં અત્યારે પલટો આવ્યો છે અને આપ જોઈ શકો છો વલસાડના આ દ્રશ્યો। ભારે પવન અત્યારે ફૂંકાઈ રહ્યો છે અને વરસાદનું પણ આગમન થયું છે। એટલું જ નહીં, તિથલના દરિયામાં પણ ઊંચા મોજા અત્યારે ઉછળી રહ્યા છે। ગીર સોમનાથ અને દીવથી વાવાઝોડું આગળ વધશે। વેરાવળથી 150 કિલોમીટર દૂર વાવાઝોડાએ દિશા બદલી છે।